નમસ્કાર મિત્રો, હું વડાપાવના લોકસામના ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. કોઈપણ ગામ હોય જ્યાં તમે મિનરલ પાણી મંગાવો તો 20 લીટરના 10 થી લઈને 20 રૂપિયા સુધીનો ખર્ચ થાય છે, અને એમાંય ઠંડુ પાણી મંગાવો તો એનો ભાવ અલગથી હોય છે. પરંતુ અમે આજે તમને બતાવશું એવું ગામ કે જ્યાં ઠંડુ મિનરલ પાણી મળે છે મફત. જી હા, આ છે પ્રાતિજ તાલુકાનું તખતગઢ કંપા ગામ, કે જ્યાં ગામના લોકો માટે પંચાયતે એવી વ્યવસ્થા કરી છે કે તમામ લોકોને અહીં ઠંડુ મિનરલ પાણી મળી રહે. આમ તો 20 લીટર પાણીનો ભાવ 20 કે 30 રૂપિયા હોય છે, તો એક ઘરમાં 2 કે 3 બોટલ પાણી લોકો મંગાવે તો એનો મહિનાનો ખર્ચ કેટલો થાય એ તો તમને ખબર જ હશે. પરંતુ તખતગઢ ગ્રામ્ય પંચાયત દ્વારા શુદ્ધ ઠંડુ મિનરલ પાણી અપાય છે મફત. આમ તો આ ગામમાં પહેલાં બાજુના ગામમાંથી મિનરલ પાણી આવતું હતું, જેનો એક બોટલનો ભાવ 20 રૂપિયા હતો, એટલે કે મહિનાના 600 રૂપિયા. કોઈ વ્યક્તિ એક બોટલ મંગાવે તો કોઈ 2, પરંતુ હવે આ ગામમાં બહારથી બોટલ મંગાવવી પડતી જ નથી, અને પંચાયત દ્વારા તમામને મફત ઠંડુ મિનરલ પાણી અપાય છે. ગામ લોકો તો ઠીક, પણ આસપાસના ગામના માણસો પણ અહીં પોતાના વાહનમાં આવીને અહીંથી પાણી ભરી જાય છે. એવા પણ લોકો હોય છે કે જેમની આર્થિક પરિસ્થિતિ નબળી હોય છે અને ફ્રીજ વસાવી શકતા નથી, તો મધ્યમ વર્ગના લોકો પણ અહીંથી મફત ઠંડુ પાણી લઈ જાય છે અને ગરમીમાં ઠંડક મેળવે છે. આમ તો પહેલાં 7 થી 8 હજાર લીટર પાણીનો વપરાશ થયો હતો, પરંતુ હાલ 10 થી 20 હજાર લીટર પાણી ગ્રામ્યજનો સહિત આસપાસના લોકો લઈ જાય છે અને ગરમીમાં ઠંડક મેળવે છે. માત્ર એક જ નિયમનું પાલન કરવું પડે છે, એ પાણી બગાડવાનું નહીં. આ ગામ અન્ય ગામો માટે પણ એક અનોખું ઉદાહરણ આપ્યું છે. તખતગઢ ગ્રામ પંચાયત દ્વારા જે મિનરલ વોટર પ્લાન્ટ તખતગઢમાં નાખવામાં આવ્યો છે, તે અમને આ એક આશીર્વાદરૂપ છે, જેમાં ઠંડુ પણ પાણી અમને આરો પ્લાન્ટ ચોખ્ખું શુદ્ધ પાણી મળે છે, જેમાં તખતગઢના અંદર આ ઉનાળાની કાળજાર ગરમીના લીધે વિનામૂલ્ય પાણી પીને લોકો એકદમ આનંદ છે. ટૂંકમાં આ પાણી અમને શુદ્ધ પાણી મળે છે, ને જે મજૂર વર્ગ છે એ પણ આ પાણી પીને એકદમ તૃપ્ત થાય છે. એમ પહેલાં કઈ રીતે પાણી લાવતા તમે, કેટલું ખર્ચું હતું? પહેલાં અમે રણાસણથી પાણી અમારું આવતું, જે ઘરડી 4-4, 5-5 બોટલું, 1 બોટલના 20 રૂપિયા, એમ અમને અંદાજિત 1 દિવસનો 100 રૂપિયા ખર્ચો હતો. એ જગ્યાએ અમને વિનામૂલ્યે અહીંયા પાણી મળે છે. પહેલાં અમારા ગામમાં 12 થી પાણી માટે રિક્ષા આવતી હતી મિનરલ પાણી માટે. હવે એ પાણી અમારા ગામમાં જ ગ્રામ પંચાયતથી મળે છે, અને અમે અમારા વાસણથી જ અમે જાતે ભરી આવીએ છીએ. પણ ગામ લોકોનો એ કહેવાનું છે કે પાણીનો બગાડ ના થવો જોઈએ, જેટલું પાણી જોઈએ તેટલું જ પાણી ભરવાનું. હા, મફત મળે છે. ગ્રામ પંચાયત દ્વારા જેમ ઉનાળો આવતા ગરમીનું પ્રમાણ વધતા લોકોને એક પોતાને ઠંડુ પાણીની આશા હોય છે, એ આશાઓ પૂર્ણ કરવા માટે તખતગઢ ગ્રામ પંચાયત દ્વારા સૌ સાથે મળીને આ યોજના માન્ય સાંસદશ્રીની ગ્રાન્ટમાંથી મિનરલ વોટર પ્લાન્ટ અહીંયા અમલીકરણ કરવામાં આવ્યો છે. જે ગામમાં મજૂરી વર્ગ, ખેત પેદાશ માટે મજૂરી કરવા માટે આવતા જે વનબંધુઓ છે, એમના માટે અમે અહીંયા ફ્રી ઓફ અને દરેક લોકો માટે અહીંયા ફ્રી ઓફ આ પાણી અમે મિનરલ વોટર પ્લાન્ટ ઠંડુ આપીએ છીએ. આ ગરમીમાં ઠંડુ પાણી એક આશીર્વાદરૂપ હોય છે, અને સૌ સાથે મળીને આ યોજનાનો દરેક લોકો લાભ લે છે. જોતા રહો લોકસભા ન્યૂઝ, ફરી મળશું નવા સમાચાર સાથે.